નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શરદી, ખાંસી, ઉધરસ અથવા ખાસ કરીને જે ઉનાળાની ઋતુમાં થતી હોય ઉધરસ, એની માટેનો એક દેશી ઉપચાર મિત્રો આજે બતાવું છું. અથવા તો એમ કહેવાય કે સૂકી ખાંસી, કફ ન હોય અને ખાલી ઉધરસ આવ્યા રાખતી હોય, એની માટે અગાઉ પણ આપણા લવિંગનો જબરજસ્ત ઉપચાર આપેલો છે, વિડીયો બનાવીને મૂકેલો છે. એવી જ રીતે આજે પણ એક એવો ઉપચાર જેની અંદર નાકમાંથી પાણી પડવાની સમસ્યા હોય, જે શરદી હોય, અતિશય શરદી થાય એટલે નાકમાંથી અતિશય પાણી પડવા લાગે અને નાકમાં બળતરા થાય, ગળામાં પણ બળતરા થાય અને ઘણી વખત ગળામાં દુખાવો થાય. ગળામાં દુખાવો ઉધરસ થાય ત્યારે પણ થાય છે મિત્રો, અને ખાસ કરીને સૂકી ઉધરસ હોય કફ વિનાની, તો એ વખતે પણ ગળામાં દુખાવો થાય છે. હવે જે ઉધરસ હોય છે, સૂકી ઉધરસ અને શરદી બંને માટેનો ઉપચાર બતાવું છું. એની માટે મિત્રો રસોડામાં રહેલ એક મસાલો છે અને એ મસાલાનું નામ છે રાઈ. રાઈ છે એ સૂકી ઉધરસને ખૂબ આસાનીથી મટાડી દેશે. એટલે રાઈનું સેવન કઈ રીતે કરવાનું, તો કે અડધીથી 1 ચમચી જેટલી રાઈ લઈ લેવાની, 1 ગ્લાસ જેટલું ગરમ પાણી કરવાનું, એની અંદર રાઈ છે એ 1 ચમચી નાખી અને થોડું ઉકાળવાનું. ઉકળવા લાગે એટલે આ પાણી છે એ સહેજ ઠંડુ પડે પછી આને ધીમે ધીમે પી લેવાનું. એ સિવાયનો એક સૂકી ઉધરસનો ઉપચાર કે એનાથી તરત જ ઉધરસ છે એ બંધ થઈ જાય. 1 સામટી ઉધરસ ચડતી હોય ને ત્યારે ઉધરસ છે એને તાત્કાલિક બંધ કરવા માટે 3 થી 4 લવિંગ લઈ લેવાના છે. આમ તો 2 થી 3 જ લવિંગ લેવાના. એ લવિંગને સહેજ શેકી લેવાના તાવડી ઉપર. સહેજ ખાલી શેકાઈ જાય એટલે એને ચાવીને ખાઈ જાવ તોય ચાલશે અને મોઢામાં રાખો તો પણ ચાલશે. ઉધરસ છે, સૂકી ઉધરસ, એમાં તાત્કાલિક તમને પરિણામ મળશે, ઉધરસ તરત બંધ થઈ જશે. એ સિવાય નાકમાંથી પાણી પડવાની સમસ્યા હોય, શરદી જેને કહીએ છીએ આપણને, અતિશય શરદી હોય, નાકમાંથી પાણી પડે એટલે વારંવાર શીકો આવ્યા કરતી હોય, તો એની માટેનો પણ જબરજસ્ત ઉપચાર છે. એની માટે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી કરવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે એને નીચે ઉતારી એની અંદર તમારી પાસે દેશી મધ હોય તો મધ છે એ 1 ચમચી નાખવાનું છે. મધ ન હોય તો લીંબુ છે એ અડધી ચમચી અથવા 1 ચમચી જેટલું નાખી અને આ પાણી ગરમ હોય ત્યારે જ આને પીવાનું છે. આ ઉપચારથી જે શરદી હોય છે, નાકમાંથી પાણી પડતું હોય, શીકો આવતી હોય, વારંવાર નાકમાં બળતરા થતી હોય, ગળામાં બળતરા થતી હોય, તો આનાથી ખૂબ જ ઝડપથી છે એ શરદી મટી જાય છે. અને જો તમારી પાસે દેશી મધ હશે તો દેશી મધને આ રીતે તમે ગરમ પાણીમાં દિવસમાં 3 થી 4 વખત પીવો એટલે એક જ દિવસમાં શરદી બંધ થઈ જાય છે. તમારી નજર સમક્ષ તમને પરિણામ મળે એવો આ ઉપચાર છે શરદી માટેનો. સાથે સાથે ઉધરસ માટેનો શેકેલા લવિંગનો એ પણ જબરજસ્ત ઉપચાર છે, જેનાથી ઉધરસ હોય એ તરત જ શાંત થઈ જાય છે. ઉધરસ છે એકદમ ઝડપથી મટી જાય છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. અમને આશા છે કે તમને મારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.